એ વડપાલવની કસોટી ખરેખર મિત્રો સત્ય માથે હંમેશા કસોટી હોય અને હાસા હોય ને એના માથે દુઃખ પડે. આ હંમેશા સોનેરના ઝાડવા ઉપર જ ઘા થાય ભાઈ. પણ એક વસ્તુ હાસી છે, કસોટી વિનાનું ધર્મ નથી મળતું. પણ ભાઈ કસોટી તો મારા બાપ પાલવ માથે પડી હતી. ઘણી વખત કહું છું, કોઈને માયાના દુઃખ કોઈ માથે માયાના દુઃખ પડે, કોઈ માથે ભયુના દુઃખ પડે, કોઈને હગાના દુઃખ પડે. મારા બાપ પાલવ માથે તો ધર્મના દુઃખ. જગત હાટું નતા રોયા, દીવી હાટું રોયા. અરે મારી જાતિ જિંદગી જુ, મારી જાતિ જિંદગી જુ, અરે જાતિ જિંદગી વાદી રહ્યો મારા હવે વાદ માંડ્યો. મારી મને મરવાનો ઓરતો નથી, મને મરવાનું દુઃખ નથી. મરી તો એ નામ દૈવનું એક દી નાસ્તો છે. અને મને કમો તે મારવા બેઠી, મને કમો તે મારવા. દેવીના ધર્મલા ભાઈ આખરી માલી પર માલણીયા પરિવાર કોઈ ખાલી વિચાર કરજો, મારા બાપ પાલો માંથી સમય કેવો છે. કોઈ નતું હો, અહીંયા ભાઈઓ નતા, હગાઈ નતા. એટલે ભાઈઓ હગા નાય કોક હોત ને તો અડધી રાતે કઈ દુધા દાદા તેડવા ન જાત. વાત અહીંયા સાક્ષી પૂરે છે કે સીધી કોઈ નથી. વનમાં એકલ ઝાડવું તઈ ઓર તો તમારી જલાવડી નો છે. પ્રશ્ન પડી નથી ભાઈઓ નથી હગું. પણ મારી દેવી તુંય વેગરી રહી ને, તુંય શેષી રહી ને. અડી એમ સતરની જગ્યા માથે મારો બાપ ડાયો, મારી માં મળી એ જગ્યા માથે જેથી પિલ્લો માંડ્યો હોય છે તેથી એકલ ઝાડવું હતું. આમળે આમળે પછી ખાડુમાં આવે મારી ખડતાલ તો રે રે ઓલો પણ સાગે નહીં તારો કાદો રે રે. ભૂરિયાની કેદરાની બાપ પાલવની દીદી રે રે. કોઈ જાદુગરો આવે, કોઈ વૈદાગરો આવે અને જાક મહાણીઓ આવે એની મને પારો કરીને ટપોરો માર્યો. આમળે
ધણી આવ્યું ધણી હેરીએ ધણી આવ્યું ધણી હેરીએ ખાડું આવ્યું ખાખરે એ પણ જેની દૂધડીએ ધણી દીવા ભરે મારી વેદડી રે નોયા વીરવાસરા જય હો સુખીઓ વાળી વાવે દુખિયા ઉગે એમાં સૌ લાગી જેને કર્મની કહેણીઓ કેને દેવો તો મળે એ મારી પાવાની દેવી મારા દાદા લખા દેવાની દેવી મળે સમય એક દી એવો હતો ને ડોરો ક્રૂરાના પહોળા જગતમાં કોઈ ધણી નતું યાર રોકાના કોઈ આહુડાનું છે એવું નતું તેથી કોકની ઝૂંપડામાં આહુડા પડ્યા છે અને આહુડું મારી પાવાની દેવી મારા બાપ લખા દેવાની દેવી દેખી કે બેટા યા એટલી બધી વસ્તીના જો આહુડાનો તો હિસાબ ન કરી લઉં અને મારી વસ્તીનું દુબરું પાણીયું બેટા તો સગતની મારી બાજુ ખબર ન કરી દઉં અને મારી વસ્તીની જો માયા મેલી જો વેગરી જાવ ને તેની મને પાવાની દેવી મને લખાવી મેલી દેવી મને ખોટ લાગે ભાઈ હામળે મળે દુબળા જોઈ કોઈ હીરું માંડે મારી વસ્તી દુબળી છે લખા વિમલી દેવી હકતની દુબળી નથી હો આપણે બુબુડીને પારે વાતણી બુબુડીને પારે વાતણી અને રાણા રમતું મે કરની મારી બધો પાવાની દેવી હકત સોલંકી વાસરો આજ પણ કદાકા કુરો કુરાના પહોળા એ જો હાથેરીની માળીમાં રમાડતી હોય ને એ મારી જામફેરોની મેરણી મારા દીકરા તારો જે ભાવ છે ને એક દી તારો ભાવ જોઈએ ને તારા ઝૂંપડે બેઠી છો પણ બેટા મારા હામો આવો નવો ભાવ રાખજી અને જગતની માલી બાજુ કોઈ દી હોશિયારો બનવા દઉં એ જો નબળો ની હાથો નાખવા દઉં ને દિલી મને જાનપુર વાળી મને મેરણી મને ખોઈ લાગી જાય
દીકરા મારા હરી સમય એક એવો હતો આજનું હોય તો સવારનું ન હોય સવારનું હોય તો બપોરનું ન હોય અને બપોરનું હોય તો હાઈ વારું મહિનાનો હોઈ જતો આવો સમય હતો પણ કોક દીક આહુડું પાડ્યું છે આહુડું મરી જાત વાલી માંગ દે અને માંગતા દેતી પાછી પડી જાવ તારા આશરે આ પहुડાવે માળા બાંધ્યા છે હો બરાબર હરીડા એ જગ્યા માથે કદાચ કોઈ માળો લઈ જો વિખાવા દઉં અને જગ્યા માથે કોઈ મારા પहुડા માથે કારી આંખ કરે બેટા અને જો હાડા ત્રણથી પેલા જો હિસાબ ન કરું ને એ તને મને જાફર વળી મને મેરડી મને ખોઈ કરી ભાઈ કેવતમાં કીધું છે ને કુંજળી ચડી જમકાળામાં દળે
પેલી માં વહી ગઈ હોય બાપ યોગ્ય હોય અને જગતમાં જઈએ કોઈનો આધાર ન હોય આવા દુબળા પહોળા હોય ને દીવી તો એને સાંભળે ક્યારેક ક્યારેક દીવી માથે ઓરતું થાય પડે બાપ મેલી જને વહી ગઈ બાપ મેલી જને યોગ્યો અરે બાપ વહી ગઈ બાપ યોગ્યો પણ મારા બાપ પાલનની દીવી તું માયા મિલતી નહીં તું માયા ક્યાં મિલતી નહીં એવા દુબળા પહોળા હોય ને એવા નોધારા બસલા હોય ને એ મને પાલવની દીવી મને બહુ વાલા છે બેટા અને એવી મારી દુબળી વસ્તી કદાચ ઝૂંપડાની માલીમાં રોતી હોય અને ઝૂંપડાની માલીમાં આહુડા પાડતી હોય અને બેટા જો મદરી રહી તો મારી વસ્તીના જો આહુડા લૂસવા ન જાવ ને એ મને પાલવની દીવી મને ખોટ લાગી જાય મારી ના આમળે મારા બાપ પાલવની દીવી રહે અરે હવા હો વાદીના મે વાત માંડ્યો એલા પાલવા શું દીવી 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 કરસ તારી પાસે દીવી હોય તો તારી દીવી જોઈશ તેથી મારા બાપ પાલવે કીધું પ્રશ્ન મળી ક્યાં ગઈ મને રાત લે મને સોરી ક્યાં ગઈ તેથી મારી પાલકરી બોલી ખમા બેટા મારા પાલવ રેવા દે હોશિયાર વાહુડું પાડતો ને અને હવા હો વાદીડા વાત માંડ્યો છે ને બેટા પણ જો વાદીડા તો વાત પૂરો પડવા દો અને એક દિવસ આ પાલવની જગ્યા માથે જો રાવ નો રસાવ ને એ મને પાલવની દીવીને મને પાલકરી મને ખોઈ નાખી દે सोनावरण जिला सिंगड़ा जिला तू देता दीवा बड़े जाओ देता दीवा बड़े जाओ ए कोन धन तो जायू जुदी धन हेरिया ए मारी व्यागल नोया वीर वासना મારા મરી નો ઘણના ને જાની દીવી મરી ગઢ ધરાની દીવી મારા બાપ જમરાની મારા દાદા અમરાની પૂજેલી મારી માં ખોડિયાર
અમરેલી મને ખોડિયાલને હાથ કરો અને જો ખમામાં જો ખોઈ પડવા દઉં ફિર મને દાદા અમરેલી મને ખોડિયાલને ખોઈ નાખી દેલા પછી આલુ જો દીને રાત પછી ધરો યાદ નહીં મારી તારો ઢુકડો પણ જરમાથી કરને જવા એ ખરા તો નામે પૂજી હોય મારા બાપ અમરાએ ખોડિયા મારી પેથિયાની ક્યાં મારી તારી ધાવડી રખલા વાણિયાએ તારા માથે ઘા નથી કર્યો એ ઈ ઘા તો મને ધાવડી માથે કર્યો બધો કાલ હવાનો દીવ ઉગે પણ જો હવા વેતી નાગડી બની અને જો રખલા વાણિયાને દેહ કરી જો મારી નો નાખું ને તેની તો મને રાતના ખડા વાળી મને ધાવડીને કોઈ કાઢે નોરનો ધણી મારો પાબુજી રાઠોડ હો ભલા મને મારી કાલની ઘોડીના ઓલી દેવલબેન દીકરી ઘોડીને કદાચ કોઈ હાથ કરે અને બેટા કાલની ઘોડી માથે કદાચ અહવાન થઈ અને બેટા જો આવીનું ભોનો રમને એ તેથી મને દાદા બાબુને મને ખોઈ કરી જાય પિયારી પાઘડી હાથમાં ભમરીયો ભાલો આટિયારી પાઘડી પગમાં મોજડી અને કદાચ રોજી ઘોડી માથે અસવાર કરી અને હાથમાં ભમરીયો ભાલો લઈ આવીને ભોનો રમને તેથી મને બાબુ દાદાને મને ખોઈ કરી જાય ખરેખર મિત્રો વનરાજ તો ઘણી હોય ઝાડવાઈ જાત જાતના હોય પણ આપણે દીવીનું નામ આવે એટલે એમ કઈક સંદળનું ઝાડ ઝાડવા ઘણી જાતના ન હોય અસંખ્ય જાતના હોય આપણે કહીશું મળી તું મારું સંદળનું ઝાડ શું કા સંદળનું ઝાડવું હોય ને સંદળમાં સુગંધ આવે સુગંધ અને સંદળની સુગંધ જગતની માલિકા ફેલાય પછી જગતમાં એ સુગંધ ફેલાય એટલે એ સુગંધ લેતા લેતા પંખીડા ઝાડવે ભેગા થાય બધા માણા સંદણ હોય ને સંદણ પેઢીએ પેઢીએ હોય ગામો ગામો હોય આપણા જે વડવાઈ સંદણ વાવીને ગયા છે પણ
જો ઈ સંદરને જો લીલો રાખવો હોય ને ભાઈ તો એને પાણી ટોવું પડે, એને પાણી ટોવું પડે મારી ના, નકર સંદર હુકાઈ જાય. મારા બાપ પાલવ ઘડે દેવી હાટું થઈ પોતાનો જીવ હતો ને એને વાલો નથી કર્યો, પ્રાણ વાલો નથી કર્યો, એને દેવી વાલી કરી કે ભાઈ કદાચ મારી દેવી હાટું થઈ આ ખોડિયું ખાલી કરવું પડે ને. મને કુડા જલાવડી રે રે ઉભી રહી મારી પારકરીઓ હાલ મારા દૂધ માં લાય મારા એકલ પાલવ ને ઘેરી લીધો તેથી મદરી જાય છે. મારા બાપ દૂધમલ પાસે જઈને ઉભી રહી એટલે તેદી ગઈ હતી એમ નહીં, દીવી તો આજે ઈની ઈ છે. ધણી આવ્યું ધણ શેરીએ, ધણી આવ્યું ધણ શેરીએ, અને ખાધું આવ્યું ખાખરે, ખાખરે એ પણ જીંદું દળીએ પીરા બળે. પડાવાના પંખડા કાપી મારતે ઘોડે દિન બોલાવે રે, પડાવાથી વાસરો મારા ગરીબના જે મોગા મારી દીવી મારો મોગો મારો હાથ સાંભળીનો એ ધણી મારો હાથ સાંભળીનો ધણી મારા દાદા પાલવજી મારી ઓછી મુડીનો મારી
એ ઓછી મુઠીનો કરાતું પડ્યા ભાનિયાનો હવારના નબળી વસ્તીનો ગોવાળીઓ મળે તારા તેથી શું કે આવીશું ભાઈ પણ ભાંગલ ગાડું હોય ભાંગલ ગાડું દીવી સિવાય કોણ હવારે મળી મારા બાપ પાલવની દીવી મારા બાપ વીરાની દીવી દાદા પાલવની દીવી મારા બાપ વીરાની દીવી મારી વસ્તી એક બના રહીજો એક બના રહ્યો પણ મને પાલવની દેવી હામો મને દાદા વીરાની દેવી હામો તાર રાખો અને મારી વસ્તી મારી નાઈતો જો તાર તૂટવા દો અને કદાચ શીશોડો બાજુનો બની જો ખબરું લેવા ન આવો અને બેટા જો પલવર મારી વસ્તી મારી નાઈતની જો માયા મેરી જો વેકરી જાવ મારી ધાય તું લાગ્યો લાગ માટે કોઈ જાદુગર આવે કોઈ વૈદાગર આવે અને બેટા જો આ જેતપુરનો જો સીમાડો કપવા દઉં અને કદાચ જો હવા વેતની નાગડી બની અને બેટા જો સોટી નો જ આવને તેથી મને બાપ પાલવની દીવી મને પારકરીને મને ખોટ લાગી જાય દાઠેલું કોઈ વાઢેલું હાડા તરજીનો હડકવા પાલવું અને કદાચ કોઈને કારોતરા નાક આભળી ગયા હોય એના ઝેર ઉતારું મારી વસ્તીના કામ કરું મારી કળોયુના કામ કરું અને કોઈ મારી નાચ હાથ કરે અને મારી નાચના જો કામ ન કરું ને એ તરીકે મને સોલંકી વીર વાસણે મને ખોટ લાગે ભાઈ